વાંદરો અને મગર. એક વખત એક ચતુર વાંદરો નદી પાસેના એક ઝાડ ઉપર રહેતો હતો. એક મગર અને તેની પત્ની પણ એ જ નદીમાં રહેતા હતા. એક દિવસ મગરની પત્ની ખૂબ બીમાર પડી. તે કંઈક ખાસ ખાવા માંગતી હતી. તેણે તેના પતિને એક વાંદરાનું હૃદય લાવી આપવા કહ્યું. મગરને શું કરવું તે ખબર નહોતી. ત્યારે તેને તેના પડોશી મિત્ર વાંદરાનો વિચાર આવ્યો. તેણે કહ્યું, મિત્ર, તું શા માટે આ ઝાડના ફળ ખાવામાં તારો સમય બગાડે છે? નદીની સામે બાજુ રસદાર ફળો છે. જ્યારે વાંદરાએ એમ કહ્યું કે તેના માટે આ નદી પાર કરવી ખૂબ જ મોટી છે, ત્યારે મગરે વાંદરાની સમક્ષ રજૂઆત કરી કે તે તેને પોતાની પીઠ ઉપર બેસાડીને લઈ જશે. થોડા સમય પછી મગર વાંદરા સાથે પાણીની અંદર જવા લાગ્યો. મગરે વાંદરાને કહ્યું કે તેની પત્ની બીમાર છે અને તેને તારું હૃદય જોઈએ છે. વાંદરાને સમજાયું કે મગર પર ભરોસો મૂકવામાં તે મૂર્ખ બન્યો છે. તેને ભાગી જવા માટે એક ચતુરાઈભરી યોજના સૂઝી. વાંદરાએ કહ્યું, અરે મિત્ર, અમારા હૃદય અમારી અંદર નથી હોતા. અમારે તેને ઝાડ ઉપર લટકાવી રાખવું પડે છે. તારી ઈચ્છા તે મને પહેલાં કહી હોત તો. ચાલો આપણે પાછા જઈને મારું હૃદય લઈ આવીએ. મગરે વાંદરાની વાત માનીને તેને ઝાડ પાસે લઈ આવ્યો. જેવું વાંદરાને ઝાડ ઉપર ચડવા મળ્યું તે ત્યાંથી ભાગી નીકળ્યો. તેણે મગરને કહ્યું, તારી પાસે મોટું શરીર છે પણ મગજ નથી. મગર પાસે કંઈક કરવાનું હતું નહીં સિવાય કે વાંદરા દ્વારા મૂર્ખ બનીને અફસોસ કરવાનો. વાર્તાનો બોધ: પોતાની અવગણના ના કરો. આ દુનિયામાં ઘણા મોટા મૂર્ખ છે.